गुड मॉर्निंग एवरी वन. सो अवर टॉपिक फॉर टुडे इज इंटरनेशनल बैंक फॉर रिकंस्ट्रक्शन एंड डेवलपमेंट, दैट इज ऑल्सो नॉन एज IBRD. सो वी विल डिस्कस इट्स फंक्शंस, ऑब्जेक्टिव, ईयर ऑफ एस्टैब्लिशमेंट एंड हाउ इट वर्क्स. सो लेट अस स्टार्ट. द इंटरनेशनल बैंक फॉर रिकंस्ट्रक्शन एंड डेवलपमेंट इज ऑल्सो नॉन एज द वर्ल्ड बैंक. And it was set up at the same time as the International Monetary Fund at the United Nations Monetary and Financial Conference held at Bretton Woods, New Hampshire in July 1944. IBRD che e International Monetary Fund ni sathe sathe j established thyu tu Bretton Woods ma 1944 ma, and the main function of the IBRD is to provide long-term capital assistance to its member countries for the reconstruction and development. IBRD છે એનું મેઇન ફંક્શન શું છે કે જેટલી પણ એની મેમ્બર કન્ટ્રીઝ છે ને એ બધાને લોંગ ટર્મ કેપિટલ હેલ્પ પ્રોવાઈડ કરવી. સો ફોર ધ પર્પઝ ઓફ રિકન્સ્ટ્રક્શન એન્ડ ડેવલપમેન્ટ. એકચ્યુઅલી મેં તમને કીધું હતું કે આપણે ચાર ઇન્સ્ટિટ્યૂટ છે ડિસ્કસ કરવાના છે. હવે ડિફરન્ટ કન્ટ્રીઝ છે ને એ આ ચારેય ઇન્સ્ટિટ્યૂટની મેમ્બર હોય છે, એટલે આ જેટલી પણ મેમ્બર કન્ટ્રીઝ છે એના બેનિફિટ માટે જનરલી આ બધા ઇન્સ્ટિટ્યૂશન્સ છે એ વર્ક કરતા હોય છે. તો IBRD નો મેઇન પર્પઝ શું છે? તો જેટલી પણ મેમ્બર કન્ટ્રીઝ છે એને લોંગ ટર્મ આસિસ્ટન્સ એટલે કે હેલ્પ પ્રોવાઈડ કરવી. એન્ડ ધ ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ એન્ડ વર્લ્ડ બેંક વર્ક ઇન ટેન્ડમ. ઇટ મીન્સ દેટ ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ અને વર્લ્ડ બેંક છે એ એક સાથે જ વર્ક કરે છે. એન્ડ વર્લ્ડ બેંક છે એનું ઇટ ઇઝ એન ઓફ શોર્ટ ઓફ ધ બ્રિટન વુડ્સ કોન્ફરન્સ ઓફ 1944. એન્ડ વર્લ્ડ બેંક ઇઝ અ સિસ્ટર ઇન્સ્ટિટ્યૂશન ઓફ ધ ઇન્ટરનેશનલ ફંડ. એટલે આને સિસ્ટર ઇન્સ્ટિટ્યૂશન્સ જ કહેવાય, બે કે એક સાથે જ એસ્ટાબ્લિશ થયા હતા અને બેનું વર્ક પણ એક સાથે થાય છે. બટ મોરઓવર ટુ દેટ, ધીસ ફંડ સેટ્સ ધ મેક્રો ઇકોનોમિક ગાઈડલાઇન્સ એન્ડ ટાર્ગેટ્સ ઓફ અ પ્રોગ્રામ. ધ વર્લ્ડ બેંક ઇમ્પોઝિસ અ લોંગ લિસ્ટ ઓફ નિયો લિબરલ માઇક્રો ઇકોનોમિક પોલિસી રિફોર્મ્સ ઓન ધ બોરોઈંગ કન્ટ્રી. ઇટ મીન્સ જે પણ કન્ટ્રી છે એ વર્લ્ડ બેંક પાસેથી મની બોરો કરે છે એની ઉપર વર્લ્ડ બેંકે એક આખું નિયો લિબરલ માઇક્રો ઇકોનોમિક પોલિસીના જે રિફોર્મ્સ છે એની ઉપર ઇમ્પોઝ કરેલા છે કે એ બધા એણે બોરોઈંગ કન્ટ્રીએ ફોલો કરવા જ પડે. સો નાઉ નેક્સ્ટ પોઈન્ટ ઇઝ ફંક્શન્સ ઓફ ધ વર્લ્ડ બેંક. યસ, ધ ફંક્શન્સ ઓફ ધ વર્લ્ડ બેંક એઝ સેટ આઉટ ઇન આર્ટિકલ 1 ઓફ ધ એગ્રીમેન્ટ. એગ્રીમેન્ટના આર્ટિકલ 1માં ક્યાં ક્યાં ફંક્શન્સ વર્લ્ડ બેંકના સેટ થયેલા છે એનું એક લિસ્ટ છે. લેટ અસ ડિસ્કસ વન બાય વન. ધ ફર્સ્ટ ઇઝ ટુ આસિસ્ટ ઇન ધ રિકન્સ્ટ્રક્શન એન્ડ ડેવલપમેન્ટ ઓફ ઇટ્સ મેમ્બર્સ. જેટલી પણ મેમ્બર કન્ટ્રી છે એના રિકન્સ્ટ્રક્શન અને ડેવલપમેન્ટ માટે હેલ્પ પ્રોવાઈડ કરવી. તો આ હેલ્પ કેવી રીતે પ્રોવાઈડ કરે છે? બાય ફેસિલિટેટિંગ ધ ઇન્વેસ્ટમેન્ટ ઓફ કેપિટલ ફોર પ્રોડક્ટિવ પર્પઝિસ. યસ, એટલે કોઈ પણ મેમ્બર કન્ટ્રી છે એને પ્રોડક્ટિવ પર્પઝ માટે થઈને કેપિટલની રિક્વાયરમેન્ટ હોય તો વર્લ્ડ બેંક છે, IBRD છે, એમાં કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ કરશે. તો આ શું ઇન્ક્લુડ કરે છે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ ફોર ધ રિકન્સ્ટ્રક્શન એન્ડ ડેવલપમેન્ટ? ધ ફર્સ્ટ ઇઝ ધ રિસ્ટોરેશન ઓફ ઇકોનોમિક ડિસ્ટ્રોઇડ ઓર ડિસરપ્ટેડ બાય વોર. યસ, એક તો છે ને લોન પ્રોડક્ટિવ પર્પઝ માટે થઈને જ પ્રોવાઈડ કરશે. જો તમારે ફંડ જે તમને અવેલેબલ હોય, લોન પ્રોવાઈડ થાય છે, એ મનીનો યુઝ તમે અનપ્રોડક્ટિવ પર્પઝ માટે ન કરી શકો. તો સૌથી પહેલું તો વોરને લીધે કોઈ પણ ઇકોનોમી છે ડિસ્ટ્રોય થઈ ગઈ હોય તો એમાંથી ફરી પાછું ઊભું થવા માટે થઈને મની પ્રોવાઈડ કરે છે. દેન ધ રિકન્વર્ઝન ઓફ પ્રોડક્ટિવ રિસોર્સિસ ટુ પીસ ટાઈમ નીડ્સ. યસ, પ્રોડક્ટિવ રિસોર્સિસનું રિકન્વર્ઝન કરો સો દેટ તમને જ્યારે ટાઈમલી નીડ્સ અકોર્ડિંગ એના અકોર્ડિંગ પ્રોડક્શન થાય અને કોઈ પણ કન્ટ્રી છે એનું ડેવલપમેન્ટ થાય. દેન ધ એન્કરેજમેન્ટ ઓફ ધ ડેવલપમેન્ટ ઓફ પ્રોડક્ટિવ ફેસિલિટીઝ એન્ડ રિસોર્સિસ ઇન લેસ ડેવલપ્ડ કન્ટ્રીઝ. યસ, જે લેસ ડેવલપ્ડ કન્ટ્રીઝ છે, ડેવલપિંગ કે અંડર ડેવલપ્ડ કન્ટ્રીઝ છે, એ બધી કન્ટ્રીમાં
प्रोडक्टिव फेसिलिटीज प्रोवाइड करवी, एवं रिसोर्सिस प्रोवाइड करवा, सो देट ए कंट्री नू डेवलपमेंट थाय। बिकॉज ज्यां सुधी तमारी पासे रिसोर्सिस अवेलेबल छे ज नहीं, त्यां सुधी प्रोडक्शन तो पॉसिबल थवानुं ज नथी। तो आवी जे लेस डेवलप्ड कंट्रीज छे ए लोकोने रिसोर्सिस अने अधर प्रोडक्टिव फेसिलिटीज प्रोवाइड करवी, इट इज द फर्स्ट फंक्शन ऑफ द वर्ल्ड बैंक। અહીંયા હવે છે ને ઘણી વાર ફંડ યુઝ વર્ડ થશે કે ફંડ પ્રોવાઇડ્સ ઇન્વેસ્ટમેન્ટ કેપિટલ ફેસિલિટી, તો ફંડનો મતલબ શું થાય? આ વર્લ્ડ બેંક. નાઉ સેકન્ડ ફંક્શન ઇઝ ટુ પ્રમોટ પ્રાઇવેટ ફોરેન ઇન્વેસ્ટમેન્ટ. યસ, પ્રાઇવેટ ફોરેન ઇન્વેસ્ટમેન્ટને પ્રમોટ કરવું, પણ એ કેવી રીતે કરે છે? ધ વર્લ્ડ બેંક પ્રમોટ્સ પ્રાઇવેટ ફોરેન ઇન્વેસ્ટમેન્ટ ઇન ટુ વેઝ. ધ ફર્સ્ટ ઇઝ ગેરંટીઝ ઓર પાર્ટિસિપેશન ઇન લોન્સ એન્ડ અધર ઇન્વેસ્ટમેન્ટ મેડ બાય પ્રાઇવેટ ઇન્વેસ્ટર્સ. યસ, જેટલા પણ પ્રાઇવેટ ઇન્વેસ્ટર્સ છે એને ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, એની માટે થઈને લોનમાં કાં તો લોનની ગેરંટી પ્રોવાઇડ કરશે કે તમે અત્યારે લોન પ્રોવાઇડ કરી દો કન્ટ્રીને, અમે એની બિહાફમાં ગેરંટી લઈએ છીએ. જો એમને પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુશન્સ છે ને એ કોઈ ઇન્વેસ્ટમેન્ટ ન કરે, દે રિક્વાયર્ડ અ કાઇન્ડ ઓફ ગેરંટી. તો વર્લ્ડ બેંક છે એ પોતાની મેમ્બર કન્ટ્રીની બિહાફમાં પ્રાઇવેટ ઇન્વેસ્ટર્સ છે એ લોકોને ગેરંટી પ્રોવાઇડ કરે છે, અને કાં પછી અડધી લોનમાં, એટલે લોનમાં પાર્ટિસિપેશન કરે છે કે મારે 100 crores લોનની રિક્વાયરમેન્ટ છે તો 70 crores છે એ કોઈ પ્રાઇવેટ ઇન્વેસ્ટર લોન પ્રોવાઇડ કરશે, એમાં ઇન્વેસ્ટ કરશે મારી કન્ટ્રીમાં, અને બાકીનું જે 30 crores છે એ વર્લ્ડ બેંક. તો આવી રીતે પાર્ટિસિપેશન પણ કરે છે અને લોનની ગેરંટી પણ પ્રોવાઇડ કરે છે. એન્ડ સેકન્ડ વે ઇઝ ટુ સપ્લિમેન્ટ ધ પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટ વેન પ્રાઇવેટ કેપિટલ ઇઝ નોટ અવેલેબલ ઓન રિઝનેબલ ટર્મ્સ. હવે છે ને આ બધા પ્રાઇવેટ ઇન્વેસ્ટર્સ છે ને એ ઘણીવાર જે ટર્મ્સથી લોન્સ પ્રોવાઇડ કરતા હોય કે ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય ને એ ટર્મ્સ રિઝનેબલ ન હોય. સમટાઇમ્સ ધે ચાર્જ હાઈ રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઓર મેની અધર કન્ડિશન્સ આર દેર. તો આવી સિચ્યુએશન હોય ને ત્યારે વર્લ્ડ બેંક છે એ પોતે જ પ્રાઇવેટ ઇન્વેસ્ટર્સની બદલે એમાં ઇન્વેસ્ટ કરી દે છે બાય પ્રોવાઇડિંગ ફિનાન્સ ફોર પ્રોડક્ટિવ પર્પઝિસ આઉટ ઓફ ઇટ્સ ઓન રિસોર્સિસ ઓર ફ્રોમ બોરોડ ફંડ્સ. તો આ વર્લ્ડ બેંક છે એ ક્યાંથી ફિનાન્સ પ્રોવાઇડ કરશે? કાં તો પોતાના જ રિસોર્સિસમાંથી, અને કાં પછી જે પોતે ફંડ બોરો કર્યું છે વર્લ્ડ બેંકે એમાંથી પોતાની મેમ્બર કન્ટ્રીમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે. ધ થર્ડ પોઈન્ટ ઇઝ ટુ પ્રમોટ લોંગ રેન્જ બેલેન્સ્ડ ગ્રોથ ઓફ ઇન્ટરનેશનલ ટ્રેડ એન્ડ ધ મેન્ટેનન્સ ઓફ ઇક્વિલિબ્રિયમ ઇન ધ બેલેન્સ ઓફ પેમેન્ટ્સ ઓફ મેમ્બર કન્ટ્રીઝ. નાવ યુ નો દેટ ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ મેન્ટેન બેલેન્સ ઇન ધ બેલેન્સ ઓફ પેમેન્ટ. સો વર્લ્ડ બેંક હેલ્પ્સ ધ મેમ્બર કન્ટ્રી ટુ મેન્ટેન ઇક્વિલિબ્રિયમ સિચ્યુએશન. ઇટ મીન્સ ઇમ્પોર્ટ્સ એન્ડ એક્સપોર્ટ્સ આર ઇક્વલ ઇન ધ બેલેન્સ ઓફ પેમેન્ટ એન્ડ ઓલ્સો પ્રમોટ લોંગ રેન્જ્ડ બેલેન્સ્ડ ગ્રોથ ઓફ ઇન્ટરનેશનલ ટ્રેડ. યસ, જે ઇન્ટરનેશનલ ટ્રેડ થાય છે ને એમાં બેલેન્સ ગ્રોથ મેન્ટેન કરવાનો છે. એવું નહીં કે 5 વર્ષ ઇન્ટરનેશનલ ટ્રેડિંગ છે એ ફૂલ ફ્લેજમાં થાય છે અને પછી ટ્રેડિંગ થતું જ નથી. ઇટ મીન્સ એક્સપોર્ટ ઇમ્પોર્ટ પ્રોપર નથી થતું. તો એવું ન થાય એની માટે પ્રમોટ કરે છે, લોંગ ટર્મ ઇન્ટરનેશનલ ઇન્વેસ્ટમેન્ટ એન્કરેજ કરે છે, એન્ડ ઓલ્સો આસિસ્ટ ઓર હેલ્પ્સ ઇન રાઇઝિંગ પ્રોડક્ટિવિટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ એન્ડ કન્ડિશન્સ ઓફ ધ લેબર ઇન ધેર ટેરેટરીઝ. યસ, એટલે જેટલી પણ મેમ્બર કન્ટ્રી છે એની કન્ટ્રીમાં લેબરનું સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ અને કન્ડિશન છે એને ઇમ્પ્રૂવ કરવાની છે બાય ઇન્ક્રીઝિંગ ધ પ્રોડક્ટિવિટી ઓલ્સો. ફોર્થ ફંક્શન ઇઝ ટુ એન્કરેજ ધ લોન્સ મેડ ઓર ગેરંટીડ બાય ઇટ. યસ, હવે વર્લ્ડ બેંકે જેટલી પણ લોન કાં તો આપી છે અને કાં તો ગેરંટી આપી છે, કોઈ પ્રાઇવેટ ઇન્વેસ્ટર્સ એમાં ઇન્વેસ્ટ કરતા હોય તો વર્લ્ડ બેંકે જો કન્ટ્રીના બિહાફમાં ગેરંટી આપી હોય તો એને એન્કરેજ કરો, લોન્સ પ્રોવાઈડ કરો ઇન રિલેશન ટુ ઇન્ટરનેશનલ લોન્સ થ્રુ અધર ચેનલ્સ, સો દેટ મોર યુઝફુલ એન્ડ અર્જન્ટ સ્મોલ એન્ડ લાર્જ પ્રોજેક્ટ્સ આર ડીલ્ટ વિથ ફર્સ્ટ. એટલે જો દરેક કન્ટ્રીમાં ઘણીવાર એવા પણ તમારી પાસે પ્રપોઝલ્સ હોય, પ્રોજેક્ટ હોય, મે બી સ્મોલ પ્રોજેક્ટ્સ, લાર્જ પ્રોજેક્ટ્સ, પણ એ પ્રાયોરિટીમાં હોય તો એ પ્રોજેક્ટ સાથે તમે જેમ બને એમ ઇમિડિયેટલી ડીલ કરી શકો, એની માટે લોન્સ આપે છે અને ગેરંટર તરીકે પણ વર્ક કરે છે. ધ ફિફ્થ ફંક્શન ઇઝ ટુ બ્રિંગ અબાઉટ અ સ્મૂધ ટ્રાન્ઝિશન ફ્રોમ વોર ટાઈમ ઇકોનોમી ટુ પીસ ટાઈમ ઇકોનોમી. યસ,
The World Bank conducts such operations so that જે મેમ્બર કન્ટ્રીઝ છે એમાં વોર ટાઈમ ઇકોનોમીમાંથી પીસ ટાઈમ ઇકોનોમી રહે. ઇટ મીન્સ કન્ટ્રીમાં વોરની સિચ્યુએશન ક્રિએટ જ ન થાય, કોઈ પણ આર્ટિફિશિયલ્સ છે, કોઈ જાતના ફ્લક્ચ્યુએશન્સ છે અનનેસેસરી એ ન થાય, અને પીસ ટાઈમ ઇકોનોમી એટલે ઇકોનોમીનું જે વર્કિંગ છે એકદમ સ્મૂધ વર્કિંગ રહે એવી રીતે વર્ક કરે છે. નાવ નેક્સ્ટ પોઈન્ટ ઇઝ મેમ્બરશિપ. યસ, હવે વર્લ્ડ બેંકની કે આઈબીઆરડીની મેમ્બરશિપ જોતી હોય તો એની માટે કઈ કન્ડિશન્સ છે? ઓલ ધ કન્ટ્રીઝ વિચ આર મેમ્બર ઓફ ધ ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ આર ધ મેમ્બર્સ ઓફ ધ વર્લ્ડ બેંક. જેટલી પણ કન્ટ્રી છે એ આઈએમએફની મેમ્બર છે ને એ ઓટોમેટિકલી વર્લ્ડ બેંકની મેમ્બર બની જ જાય છે. એન્ડ અ કન્ટ્રી હોલ્ડિંગ ધ મેમ્બરશિપ ઓફ ધ બેંક મસ્ટ સબસ્ક્રાઇબ ટુ ધ ચાર્ટર ઓફ ધ બેંક. ચાર્ટર ઓફ ધ બેંક એટલે શું? કે એક ડોક્યુમેન્ટ છે કે જેમાં આર્ટિકલ્સ હોય છે અને એમાં એણે સબસ્ક્રાઇબ કરવું પડે છે. એના અમુક પ્રિસ્ક્રાઇબ્ડ રૂલ્સ હોય, પોલિસીઝ હોય તો એમાં એણે સબસ્ક્રાઇબ કરવાનું છે. એન્ડ એની કન્ટ્રી અક્વાયરિંગ મેમ્બરશિપ ઓફ ધ ફંડ ઓટોમેટિકલી બિકમ્સ ધ મેમ્બર ઓફ ધ વર્લ્ડ બેંક. એટલે આઈએમએફની મેમ્બરશિપ કોઈ પણ કન્ટ્રી લે ને તો એ ડેફિનેટલી ઓટોમેટિકલી વર્લ્ડ બેંકની મેમ્બર પણ બની જાય છે. સો વન મોર થિંગ, ઇફ એની કન્ટ્રી રિઝાઇન્સ ઇટ મેમ્બરશિપ ઇટ ઇઝ રિક્વાયર્ડ ટુ પે બેક ઓલ ધ લોન્સ ગ્રાન્ટેડ ટુ ઇટ્સ થ્રુ ઇન્ટરેસ્ટ ઓન ડ્યુ ડેટ. યસ, હવે અત્યારે ઘણી બધી કન્ટ્રી છે એ વર્લ્ડ બેંકની મેમ્બર છે, પણ કોઈ પણ કન્ટ્રીને આ મેમ્બરશિપમાંથી રિઝાઇન કરવું હોય ને તો એ કન્ટ્રીને વર્લ્ડ બેંકે જેટલી પણ લોન આપી છે એ બધી લોન રીપે તો કરવી પડશે, પણ એની સાથે એનું ડ્યુ ડેટ એટલે જે ડેટ છે ત્યાં સુધીનું ઇન્ટરેસ્ટ રેટ પણ પે કરવો પડે. એન્ડ ઈચ મેમ્બર ઓફ ધ વર્લ્ડ બેંક હેઝ અ કેપિટલ સબસ્ક્રિપ્શન વિચ ઇઝ સિમિલર ટુ બટ નોટ આઇડેન્ટિકલ વિથ ઇટ્સ કોટા ઇન ફંડ. હવે જો જેટલી પણ મેમ્બર કન્ટ્રીઝ છે ને કોઈ પણ ફંડ હોય એના કોટા ડિસાઇડ કરેલા હોય અને એ કોટાના બેઝડ ઉપર એને લોન્સ અને બધા બેનિફિટ્સ મળે. એટલે અહીંયા શું કીધું કે બધી કન્ટ્રીના કોટા છે ને એ સેમ ન હોય, બટ વર્લ્ડ બેંક હેઝ અ કેપિટલ સબસ્ક્રિપ્શન એટલે વર્લ્ડ બેંક પાસે કેપિટલ સબસ્ક્રિપ્શન છે એ કોટાને ઇક્વલ નથી બટ સિમિલર છે. અને આ જે સબસ્ક્રિપ્શન છે એના બેઝડ ઉપર એનો વોટિંગ પાવર છે એ ડિસાઇડ થાય છે. એન્ડ એટ પ્રેઝન્ટ અરાઉન્ડ 183 કન્ટ્રીઝ આર ધ મેમ્બર ઓફ ધ વર્લ્ડ બેંક. અત્યારે લગભગ 183 કન્ટ્રીઝ છે એ વર્લ્ડ બેંકની મેમ્બર છે. નાવ નેક્સ્ટ પોઈન્ટ ઇઝ કેપિટલ રિસોર્સિસ. હવે આ ફંડ છે વર્લ્ડ બેંક, તો એના રિસોર્સિસ ક્યાં છે, ક્યાંથી એને મની મળે છે એ પણ ડિસ્કસ કરી લઈએ. ઇટ સ્ટાર્ટેડ ઇટ ઓપરેશન વિથ એન ઓથોરાઇઝ્ડ કેપિટલ ઓફ $10 billion ડિવાઇડેડ ઇન્ટુ 1 lakh શેર્સ ઓફ $1 lakh ઈચ. યસ, આ એની એક ફંડની છે એ કેપિટલની વાત છે. અહીંયા કદાચ એક ઝીરો વધી ગયો છે આગળ, એ 1 lakh શેર્સ છે અને $1 lakh ઈચ છે, રાઈટ? એટલે એની જે ટોટલ ઓથોરાઇઝ્ડ કેપિટલ છે એ $10 billion છે. ઓથોરાઇઝ કેપિટલ મીન્સ વોટ? કે કંપનીના મેમોરેન્ડમ ઓફ એસોસિએશનમાં જે કેપિટલ લખેલી હોય દેટ ઇઝ ઓથોરાઇઝ કેપિટલ. એન્ડ ધ મેમ્બર કન્ટ્રીઝ સબસ્ક્રાઇબ ટુ ઇટ ઇન અકોર્ડન્સ વિથ ધેર ઇકોનોમિક પોઝિશન એન્ડ ધ સાઇઝ ઓફ ધેર કોટાઝ ઇન ધ આઈએમએફ. હવે મેમ્બર કન્ટ્રીઝ છે એ કેવી રીતે સબસ્ક્રાઇબ કરશે, સેના બેઝડ ઉપર? તો મેમ્બર કન્ટ્રીનું સબસ્ક્રિપ્શન છે એ એની ઇકોનોમિક પોઝિશન કેવી છે, ડેવલપ્ડ છે, ડેવલપિંગ છે, અન્ડર ડેવલપ્ડ છે, કેટલું રિઝર્વ સરપ્લસ છે, અને એની સાથે સાથે જે આઈએમએફમાં એની કોટાની સાઇઝ છે ને એના બેઝડ ઉપર એનું સબસ્ક્રિપ્શન છે એ ડિપેન્ડ કરે છે. ધ બેંક રેઝિસ કેપિટલ થ્રુ બોરોવિંગ્સ ઇન ઇન્ટરનેશનલ કેપિટલ માર્કેટ એન્ડ કરન્સી સ્વેપ એગ્રીમેન્ટ્સ. યસ, બેંક છે એને કેપિટલ ઇન્ક્રીઝ કરવી હોય તો શું કરશે, કાં તો ઇન્ટરનેશનલ કેપિટલ માર્કેટમાંથી બોરો કરશે, ઉધાર લેશે, અને કરન્સી સ્વેપ એગ્રીમેન્ટ્સ એટલે બધી કન્ટ્રી એકબીજા સાથે કરન્સી ચેન્જ કરતી હોય એવા કોઈ એગ્રીમેન્ટના બેઝડ ઉપર છે એ ફંડ બોરો કરી શકે છે. ઓથોરાઇઝ કેપિટલ ઓફ ધ બેંક હેઝ બીન ઇન્ક્રીઝડ ઇન સબસિક્વન્ટ યર્સ. એટલે એસ્ટાબ્લિશ થઈને એ પછીના યર્સમાં બેંકની જે ઓથોરાઇઝ કેપિટલ છે એ ઘણી ઇન્ક્રીઝ થઈ. ઇફ યુ ટોક અબાઉટ ધ જુલાઈ 1992 ટોટલ ઓથોરાઇઝ કેપિટલ ઓફ ધ બેંક વોઝ $184.1 billion. જુઓ,
જ્યારે સ્ટાર્ટ થયું ત્યારે $10 billion હતી અને 1992માં આ ઓથોરાઇઝ કેપિટલ છે એ $184.1 billion થઈ ગઈ હતી. એટલે જો ટાઈમલી ઇન્ક્રીઝ એમાં પણ થયો છે, રાઈટ? એન્ડ ધ બેંક રાઇઝિસ કેપિટલ થ્રુ બોરોઇંગ્સ ઇન ઇન્ટરનેશનલ કેપિટલ માર્કેટ્સ એન્ડ કરન્સી સ્વેપ એગ્રીમેન્ટ્સ, એ તો આપણે ડિસ્કસ કરી લીધું. એન્ડ મોરઓવર ટુ ઇટ ઓલ્સો ઓફર્સ ઇશ્યુઝ ઓફ to investors and in public markets through investing banking firms, merchant banks and commercial bank. Bank છે ને fund એ ઇશ્યુ પણ કરે છે ઇન્વેસ્ટર્સને ઘણા બધા. એટલે આ ઇન્વેસ્ટર્સ છે, આ બધા જેટલા પણ ઇશ્યુઝ કર્યા છે ડિફરન્ટ સિક્યોરિટીઝના, એમાં ઇન્વેસ્ટ કરશે પબ્લિક માર્કેટમાં બાય ઇન્વેસ્ટિંગ ઇન ધ બેન્કિંગ ફર્મ્સ. યસ, બેન્કિંગ ફર્મ્સમાં ઇન્વેસ્ટમેન્ટ થાય છે, મર્ચન્ટ બેંક છે, કોમર્શિયલ બેન્ક્સ છે, બધી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ થતું હોય છે. એન્ડ ઇન રિસન્ટ યર્સ ધ બેંક હેઝ ઇવોલ્વડ ટુ ન્યૂ બોરોઇંગ ઇન્સ્ટ્રુમેન્ટ્સ. યસ, રિસન્ટ યર્સમાં બેન્કે નવા બે બોરોઇંગ ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે એ ઇવોલ્વ કર્યા છે. એ ક્યાં છે? ફર્સ્ટ છે એ સેન્ટ્રલ બેંક ફેસિલિટી ઇઝ અ 1 year US dollar dominated facility for borrowing from official sources, particularly central banks. Yes, central bank તો તમને બધાને ખ્યાલ જ છે, આપણે ઇન્ડિયાની છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છે. એટલે સેન્ટ્રલ બેંક પાસેથી ઓફિશિયલ સોર્સિસ એટલે એની પાસેથી બોરો કરી શકે છે. સેકન્ડ વે ઇઝ બોરોઇંગ ઇન ફ્લોટિંગ રેટ નોટ્સ. ઇટ મીન્સ ટુ હેલ્પ ધ વર્લ્ડ બેંક ટુ મીટ સમ ઓફ ધ ઓબ્જેક્ટિવ ઓફ ઇટ્સ ફંડિંગ સ્ટ્રેટેજી એન્ડ ઇટ એનેબલ્સ ધ બેંક ટુ ગેઇન એક્સેસ ટુ સેટ ઓફ ઇન્વેસ્ટર્સ લાઇક કોમર્શિયલ બેંક્સ છે એન્ડ અધર ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ વિચ હેવ નોટ ટ્રેડિશનલી બોટ વર્લ્ડ બેંક્સ નોટ. એટલે આ ફ્લોટિંગ રેટ નોટ છે ને એના થ્રુ પણ વર્લ્ડ બેંક છે એનો ઓબ્જેક્ટિવ અચીવ કરવા માટે એક ફંડિંગ સ્ટ્રેટેજી હોય છે એની પાસેથી પણ, એટલે એમાં પણ બોરો કરે છે ફ્લોટિંગ નોટ્સમાં. એન્ડ ઇટ એનેબલ્સ ધ બેંક એટલે બેંકને છે એ ઇન્વેસ્ટર્સ, વધારે ને વધારે ઇન્વેસ્ટર્સ છે. કેવા ઇન્વેસ્ટર્સ? તો કોમર્શિયલ બેંક છે, કોઈ બીજા એવા ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ છે કે જે આપણી બેંકમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકે, એટલે કોઈ પણ ફ્લોટિંગ નોટ્સના ફોર્મમાં. ફોર્થ પોઈન્ટ ઇઝ લેન્ડિંગ ઓપરેશન્સ ઓફ ધ વર્લ્ડ બેંક. ધ વર્લ્ડ બેંક લેન્ડ્સ ટુ મેમ્બર કન્ટ્રીઝ ઇન એની ઓફ ધ ફોલોવિંગ વેઝ. હવે મેમ્બર કન્ટ્રીઝને કયા કયા ફોર્મમાં લોન આપી શકે એના પણ વેઝ છે. લેટ અસ ડિસ્કસ વન બાય વન. ધ ફર્સ્ટ ઇઝ બાય મેકિંગ ઓર પાર્ટિસિપેટિંગ ઇન ડિરેક્ટ લોન્સ આઉટ ઓફ ઇટ્સ ઓન ફંડ. યસ, પોતાના જ ફંડમાંથી મેમ્બર કન્ટ્રીઝને ડિરેક્ટલી લોન પ્રોવાઈડ કરી દે. સેકન્ડ ઇઝ બાય મેકિંગ ઓર પાર્ટિસિપેટિંગ ઇન ડિરેક્ટ લોન્સ આઉટ ઓફ ફંડ્સ રેઝડ ઇન ધ માર્કેટ. યસ, માર્કેટમાંથી બોરો કર્યું હોય તો એમાંથી કાં તો લોનમાં પાર્ટિસિપેટ કરશે અને ડિરેક્ટલી કાં તો લોન પ્રોવાઈડ કરશે. પાર્ટિસિપેટિંગ એટલે પૂરેપૂરી લોન પ્રોવાઈડ નહીં કરે, પણ અડધી લોન છે એ કોઈ બીજા સોર્સિસ થ્રુ મળી હોય તો એ લોનમાં વર્લ્ડ બેંક છે એ પાર્ટિસિપેટ કરી અને બાકીનું ફંડ પણ આપશે, પણ જે માર્કેટમાંથી બોરો કર્યા છે એમાંથી. એન્ડ થર્ડ ઇઝ બાય ગેરંટીંગ ઇન હોલ ઓર પાર્ટ લોન્સ મેડ બાય પ્રાઇવેટ ઇન્વેસ્ટર્સ થ્રુ ઇન્વેસ્ટમેન્ટ ચેનલ્સ. હવે જો એવું તો નથી કે વર્લ્ડ બેંક એક જ એવું ઇન્સ્ટિટ્યૂટ છે કે જે મેમ્બર કન્ટ્રીઝને લોન પ્રોવાઈડ કરે. નંબર ઓફ ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂશન્સ એન્ડ પ્રાઇવેટ ઇન્વેસ્ટર્સ આર દેર હુ આર રેડી ટુ પ્રોવાઈડ લોન્સ ટુ ધ કન્ટ્રીઝ. તો આવા કોઈ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂશન પાસેથી કે કોઈ પ્રાઇવેટ ઇન્વેસ્ટર્સ પાસેથી લોન લીધી હોય તો વર્લ્ડ બેંક છે એમાં ગેરંટી પ્રોવાઈડ કરે છે, કાં તો પૂરેપૂરી લોનની ગેરંટી પ્રોવાઈડ કરશે અને કાં પછી હાફ લોનની ગેરંટી છે એ પ્રોવાઈડ કરે છે. બટ ધ અમાઉન્ટ ઓફ લોન ગ્રાન્ટેડ બાય ધ બેંક શુડ નોટ એક્સીડ 100% ઓફ ઇટ્સ ટોટલ સબસ્ક્રાઇબ કેપિટલ એન્ડ સરપ્લસ. યસ, હવે કોઈ પણ મેમ્બર કન્ટ્રી છે એને કેટલી લોન મળશે એની અમાઉન્ટ કેટલી છે કે એની જે સબસ્ક્રાઇબ્ડ કેપિટલ અને સરપ્લસ છે ને એના 100% કરતાં ક્યારેય વધવા ન જોઈએ. એટલે જેટલી સબસ્ક્રાઇબ કેપિટલ અને સરપ્લસ છે ને મેક્સિમમ એટલી લોન મળે એના કરતાં વધારે નહીં. એન્ડ બિફોર
granting or guaranteeing a loan, the World Bank takes certain points into consideration. They are, હવે વર્લ્ડ બેન્ક છે, કોઈ પણ મેમ્બર કન્ટ્રીને એવું તો પોસિબલ ન હોય કે જોઈ એટલી લોન એમને એમ પ્રોવાઈડ કરી દે. ના, એની માટે ઘણી કન્ડિશન્સ છે અને ક્રાઇટેરિયા છે. તો એ ક્યાં છે, લેટ અસ ડિસ્કસ. ધ ફર્સ્ટ ઇઝ ધ પ્રોજેક્ટ ફોર વિચ લોન ઇઝ આસ્ક્ડ હેવ બીન કેરફુલી એક્ઝામાઇન્ડ બાય ધ એક્સપર્ટ એન્ડ કોમ્પિટન્ટ કમિટી એઝ રિગાર્ડ ધ મેરિટ ઓફ ધ પ્રપોઝલ. યસ, હવે બેંકને જે પ્રોજેક્ટ માટે કન્ટ્રીને લોનની રિક્વાયર્ડ છે, એ પ્રોજેક્ટને પહેલાં તો પ્રોપરલી એવો કોઈ એક્સપર્ટને રાખ્યો હશે વર્લ્ડ બેન્કે. હવે આ જે એક્સપર્ટ છે એ પ્રોપરલી પ્રોજેક્ટને ઇવેલ્યુએટ કરશે, એક્ઝામિન કરશે, એની પોસિબિલિટી પ્રોફિટેબિલિટી ચેક કરશે અને એના એડવાન્ટેજીસ ક્યાં છે પ્રપોઝલના એ બધું ચેક કરીને જ લોન પ્રોવાઈડ કરે છે. સેકન્ડ કન્ડિશન ઇઝ દેટ ધ લોન્સ આર ફોર સ્પેસિફિક પ્રોજેક્ટ ફોર રિકન્સ્ટ્રક્શન એન્ડ ડેવલપમેન્ટ એક્સેપ્ટ ઇન સ્પેશિયલ સર્કમસ્ટાન્સીસ. યસ, જે પણ લોન વર્લ્ડ બેંક પોતાની મેમ્બર કન્ટ્રીને ગ્રાન્ટ કરે છે એ અમુક સ્પેસિફિક પ્રોજેક્ટ માટે જ હોય છે અને આ પ્રોજેક્ટ એના રિલેટેડ હોય છે, ફોર ધ રિકન્સ્ટ્રક્શન એન્ડ ડેવલપમેન્ટ. બટ સર્ટેન કેસીસમાં જો કોઈ એવા સ્પેશિયલ સર્કમસ્ટાન્સીસ હોય અને કન્ટ્રીને લોનની રિક્વાયરમેન્ટ હોય તો એવા કેસીસમાં લોન પ્રોવાઈડ કરે છે, પણ એની સામે પણ ઘણી બધી કન્ડિશન્સ હોય છે. દેન લોન ઇઝ મીન ફોર પ્રોડક્ટિવ પર્પઝીસ. યસ, એઝ આઈ હેવ ટોલ્ડ યુ, ધ વર્લ્ડ બેંક પ્રોવાઈડ્સ લોન્સ ટુ ઇટ્સ મેમ્બર કન્ટ્રીઝ ઓનલી ફોર ધ પ્રોડક્ટિવ પર્પઝ. જો તમારે એ લોનના મનીથી કોઈ પ્રોડક્ટિવ એક્ટિવિટી કરવી હોય તો જ તમને લોન પ્રોવાઈડ થશે, અધરવાઇઝ નહીં. નેક્સ્ટ ઇઝ ધ બોરોવિંગ કન્ટ્રી ઇઝ અનેબલ ટુ ઓપ્ટેન લોન અંડર ધ પ્રિવેલિંગ માર્કેટ કન્ડિશન વિચ ઇઝ ધ ઓપિનિયન ઓફ ધ બેંક આર નોટ રિઝનેબલ ટુ ધ બોરોવર. યસ, હવે ઘણીવાર એવો ઓપિનિયન હોય કે રિઝનેબલ નથી, જે માટે લોન જોઈ છે બોરોવિંગ કન્ટ્રીને, માર્કેટમાંથી લોન ન મળતી હોય તો, અને એની માટે પણ ઓપિનિયન ઓફ ધ બેંક આર નોટ રિઝનેબલ ટુ ધ બોરોવર, એટલે બોરોવર માટે જે બેંક ઓપિનિયન છે એ રિઝનેબલ ન હોય તો એવા કેસીસમાં જ છે એ લોન પ્રોવાઈડ કરશે, કે બીજે ક્યાંયથી ન મળતી હોય, માર્કેટ કન્ડિશન પ્રોપર ન હોય તો એને લોન મળે. ધ બોરોવર ઓર ધ ગેરંટીયર ઇઝ ઇન અ પોઝિશન ટુ મીટ ઇટ્સ ઓબ્લિગેશન અંડર ધ લોન. હવે તમે જે લોન પ્રોવાઈડ કરી છે જે બોરોવરને, એ લોનને પ્રોપરલી રીપે કરવા માટે એની પોઝિશન તો હોવી જોઈએ ને. અને ગેરેન્ટર, યસ, બોરોવર ઓર ધ ગેરેન્ટર ઇઝ ઇન અ પોઝિશન ટુ મીટ ધ ઓબ્લિગેશન્સ, એટલે અહીંયા તમે લાયાબિલિટીઝ લઈ શકો કે જે આ લાયાબિલિટીઝ છે એને રીપે કરવા માટેની પોઝિશનમાં હોવો જોઈએ તો જ લોન આપે. આપણે કેમ, તમે અત્યારે જઈને બેંકને એમ કહો કે મારે 10 લાખ રૂપિયાની લોન જોઈએ છીએ તો બેંક એમને એમ લોન પ્રોવાઈડ કરે? એની માટે તમારી બધી ઇન્ફોર્મેશન લેશે, તમારું ફિનાન્શિયલ બેકગ્રાઉન્ડ કેવું છે, તમે એ રીપે કરવા માટે રેડી છો કે નહીં, એક્સેટ્રા એક્સેટ્રા. રાઈટ, ના, ધ વર્લ્ડ બેંક ઓલ્સો પ્રોવાઈડ્સ ફોલોઈંગ ફેસિલિટીઝ ટુ મેમ્બર કન્ટ્રીઝ. વર્લ્ડ બેંક છે એ આપ સિવાયની પણ ઘણી બધી ફેસિલિટીઝ પોતાની મેમ્બર કન્ટ્રીઝને પ્રોવાઈડ કરે છે. તો એ કઈ કઈ છે? ધ ફર્સ્ટ ઇઝ સ્ટ્રક્ચરલ એડજસ્ટમેન્ટ ફેસિલિટી. સ્ટ્રક્ચરલ એડજસ્ટમેન્ટ ફેસિલિટી ટુ રિડ્યુસ, સોરી, યસ, ટુ રિડ્યુસ ધ બેલેન્સ ઓફ પેમેન્ટ ડેફિશિટ. યસ, કોઈ પણ કન્ટ્રીની બેલેન્સ ઓફ પેમેન્ટમાં ડેફિશિટ હોય તો એ ડેફિશિટને રિમૂવ કરવા માટે થઈને વર્લ્ડ બેંક છે સ્ટ્રક્ચરલ એડજસ્ટમેન્ટ ફેસિલિટી પ્રોવાઈડ કરે છે. આ ફેસિલિટી છે એ 1985માં ઇન્ટ્રોડ્યુસ થઈ હતી એન્ડ ઇટ ઇઝ ઓલ્સો ફોર ધ ઇકોનોમિક ગ્રોથ ઓફ ધ મેમ્બર કન્ટ્રી. ધ સેકન્ડ ઇઝ એન્હેન્સ્ડ સ્ટ્રક્ચરલ એડજસ્ટમેન્ટ ફેસિલિટી. યસ, હવે આ એન્હેન્સ્ડ સ્ટ્રક્ચરલ ફેસિલિટી શું કરે છે? ટુ ઇન્ક્રીઝ ધ અવેલેબિલિટી ઓફ ધ કન્સેશનલ રિસોર્સિસ ટુ લો ઇન્કમ મેમ્બર કન્ટ્રીઝ. કોઈ એવી મેમ્બર કન્ટ્રીઝ છે કે જેની ઇન્કમ સાવ લો છે, નેશનલ ઇન્કમ, તો આવી કન્ટ્રી માટે થઈને એને રિસોર્સિસ છે એ કન્સેશનલ રેટ ઉપર મળી જાય, એની માટે 1987 ડિસેમ્બરમાં આ ફેસિલિટી ઇન્ટ્રોડ્યુસ થઈ હતી. The third facility is Special Action Program. This program was started since 1983 to strengthen the bank's ability to assist member countries. Yes, આ facility છે ને specially બેંકની એબિલિટીને સ્ટ્રેન્થન કરવા માટે છે, સો દેટ બેન્ક્સ કેન હેલ્પ ધ
member countries. So, the lending operations of the World Bank for two decades since its inception were heavily concentrated on capital infrastructural project like power generation, distribution, railway, road, ports, telecommunication, irrigation project. આ બધા માટે થઈને વર્લ્ડ બેંક છે એ પોતાના લેન્ડિંગ ઓપરેશન્સ કરે છે. બીકોઝ આના ઉપર જ કોઈ પણ કન્ટ્રીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ છે કે ઇકોનોમિક ડેવલપમેન્ટ છે એ ડિપેન્ડ કરે છે. રોડ્સ પ્રોપર હોવા જોઈએ, રેલવેઝ છે, પોર્ટ એટલે આ જે બંદર છે, ટેલિકમ્યુનિકેશન ફેસિલિટી છે, પાવર જનરેશન એન્ડ ડિસ્ટ્રીબ્યુશન, પાવર ઇલેક્ટ્રિસિટી કેવી રીતે જનરેટ થશે અને ડિફરન્ટ રિજનમાં કેવી રીતે ડિસ્ટ્રીબ્યુટ થશે, ઇરિગેશન પાણીની ફેસિલિટી છે. આપણો તો ઇન્ડિયા તો છે એ મોસ્ટલી એગ્રીકલ્ચર ઉપર ડિપેન્ડ કરે છે, તો ઇરિગેશન ફેસિલિટી ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો આ બધી ફેસિલિટીઝ માટે વર્લ્ડ બેંક છે એ ફોર ટુ ડિકેડ્સ આપણને લોન્સ અને હેલ્પ પ્રોવાઈડ કરે છે ટુ ધ મેમ્બર કન્ટ્રીઝ. બટ ઇન રિસન્ટ યર્સ ધ વર્લ્ડ બેંક હેઝ ડાયવર્સિફાઈડ ઇટ્સ લેન્ડિંગ ઓપરેશન્સ એન્ડ બિગન ટુ ફિનાન્સ એજ્યુકેશનલ પ્રોજેક્ટ ઇન ડેવલપિંગ કન્ટ્રીઝ. પહેલાં અત્યાર સુધી આવી બધી રેલવે ને ઇલેક્ટ્રિસિટી ને એમ ટેલિકમ્યુનિકેશન એમાં હેલ્પ કરતી, બટ હવે વર્લ્ડ બેંકે પોતાનું હેલ્પ છે એ ડાયવર્સિફાઈ કરી છે પોતાના લેન્ડિંગ ઓપરેશન્સ એમાં, કે ફિનાન્શિયલ એજ્યુકેશનલ પ્રોજેક્ટ છે ડેવલપિંગ કન્ટ્રીઝમાં એને પણ પ્રમોટ કરો, એને ટેકનિકલ આસિસ્ટન્સ પ્રોવાઈડ કરવી, કે ડિફરન્ટ જે પ્રોજેક્ટ્સ ઓલ્ટરનેટિવ પ્રોજેક્ટ્સ અવેલેબલ છે એમાંથી બેસ્ટ પ્રોજેક્ટને કેવી રીતે સિલેક્ટ કરવો એમાં પણ ટેકનિકલ હેલ્પ પ્રોવાઈડ કરે છે. એગ્રીકલ્ચર પ્રોજેક્ટ છે, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ છે, રૂરલ ડેવલપમેન્ટ કેવી રીતે વધારે ને વધારે કરવું, એજ્યુકેશન છે, હેલ્થ છે, ફેમિલી પ્લાનિંગ છે, ન્યુટ્રિશન છે, લો કોસ્ટ ઉપર હાઉસિંગ લોન પ્રોવાઈડ કરવી, ડ્રિંકિંગ વોટર છે. જો આ બધી ફેસિલિટી બહુ બેઝિક ફેસિલિટીઝ છે, કારણ કે આપણને આનું ઇમ્પોર્ટન્સ ખબર ન હોય, પણ હજી ઘણી બધી એવી કન્ટ્રીઝ છે કે જેમાં આ બધી બેઝિક ફેસિલિટીઝ છે ને એ પણ પૂરેપૂરી અવેલેબલ નથી. તો વર્લ્ડ બેંક છે એ રિસન્ટ યર્સમાં પોતાના લેન્ડિંગ ઓપરેશન્સ છે એ આવા બધા પર્પઝ માટે પણ કરે છે. રૂરલ ડેવલપમેન્ટ કરો, હેલ્થનું ધ્યાન રાખો, એજ્યુકેશન માટે વધારે ને વધારે લોન્સ પ્રોવાઈડ કરવી, ફેમિલી પ્લાનિંગ પ્રોગ્રામ છે સો દેટ પોપ્યુલેશન કેન બી કંટ્રોલ, પ્રોપર ન્યુટ્રિશન બધાને મળે છે કે નહીં, હાઉસિંગ લોન છે એ ઓછા રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઉપર પ્રોવાઈડ કરો. તો આ બધી ફેસિલિટીઝ પણ મેમ્બર કન્ટ્રીઝને પ્રોવાઈડ કરે છે. ધ નેક્સ્ટ પોઈન્ટ ઇઝ ટેકનિકલ એન્ડ એડવાઇઝરી આસિસ્ટન્સ. યસ, હવે આ ટેકનિકલ અને એડવાઇઝરી આસિસ્ટન્સ છે એ સેના રિલેટેડ હોય છે, લાઈક ડિફાઇનિંગ પ્રાયોરિટીઝ અમોંગ ડિફરન્ટ પ્રોજેક્ટ. કોઈ પણ કન્ટ્રી પાસે નંબર ઓફ પ્રોજેક્ટ્સ ઓર પ્રપોઝલ્સ આર અવેલેબલ, તો એમાંથી પ્રાયોરિટી કેવી રીતે અસાઇન કરવી, કે કયા પ્રોજેક્ટ છે એ આપણે પહેલાં સિલેક્ટ કરવા અને કયા પ્રોજેક્ટ છે એને પેન્ડિંગ રાખવા, એ સિલેક્શનમાં હેલ્પ કરે છે. દેન મોડિફિકેશન ઇન ધ પ્રોજેક્ટ પ્લાન. યસ, મોડિફિકેશન એટલે કાંઈ ને કાંઈ પ્રોજેક્ટ પ્લાન છે એમાં ચેન્જીસ કરવા. આ મોડિફિકેશન શું કામ રિક્વાયર્ડ છે? ટુ રિડ્યુસ ધ કોસ્ટ એન્ડ મેક ઇટ વર્ક મોર એફિશિયન્ટલી. પ્રોજેક્ટની કોસ્ટ છે એને રિડ્યુસ કરો કે જેથી કરીને એ વધારે એફિશિયન્સીથી વર્ક કરી શકે. દેન એડમિનિસ્ટ્રેટિવ એન્ડ મેનેજરિયલ એડવાઇસ. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે એડમિનિસ્ટ્રેશન તમે પ્રોપર કરો, મેનેજમેન્ટ પ્રોપર કરો, તો જ તમને કોઈ પણ પ્રોજેક્ટ છે એમાં ઇઝીલી સક્સેસ મળે. તો એને રિલેટેડ કોઈ પણ એડમિનિસ્ટ્રેટિવ એડવાઇસ હોય, પ્લાનિંગ કેવી રીતે કરવું, કંટ્રોલિંગ કેવી રીતે કરવું, કેવી રીતે બધી એક્ટિવિટીઝ છે એમાં કોઓર્ડિનેશન મેન્ટેન કરવું, તો આને રિલેટેડ એડવાઇસ પણ પ્રોવાઈડ કરે છે. એટલે આ છે ને ટેકનિકલ એન્ડ એડવાઇઝરી આસિસ્ટન્સ. આસિસ્ટન્સનો મિનિંગ તમે અહીંયા હેલ્પ તરીકે લઈ શકો કે ટેકનિકલ અને એડવાઇઝરી આસિસ્ટન્સ પણ પ્રોવાઈડ કરે છે. યસ, મોરઓવર ટુ ઇટ ધ બેંક હેઝ ઓલ્સો સેટઅપ સ્ટાફ કોલેજ ઇન 1956માં એક સ્ટાફ કોલેજ સેટઅપ કરી હતી એઝ ઇકોનોમિક ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ. આ સ્ટાફ કોલેજનું નામ હતું ઇકોનોમિક ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ફોર ટ્રેનિંગ સિનિયર ઓફિશિયલ્સ ઓફ ધ ડેવલપિંગ કન્ટ્રીઝ. ડેવલપિંગ કન્ટ્રીઝના જે સિનિયર ઓફિસર્સ છે એને ટ્રેનિંગ પ્રોવાઈડ કરવા માટે થઈને આ ઇકોનોમિક ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ સેટઅપ કર્યું હતું. અને ટેકનિકલ ટ્રેનિંગ હેઝ બીન એન ઇન્ટિગ્રલ પાર્ટ ઓફ બેંક્સ ઓપરેશન વિચ કન્સિસ્ટ ટુ કેટેગરીઝ. આ વર્લ્ડ બેંક છે એમાં ટેકનિકલ આસિસ્ટન્સ પ્રોવાઈડ કરવું, ટ્રેનિંગ પ્રોવાઈડ કરવું,
અને ટુ કેટેગરીઝમાં, ફર્સ્ટ ઇઝ એન્જિનિયરિંગ રિલેટેડ એન્ડ સેકન્ડ ઇઝ ઇન્સ્ટિટ્યુશન રિલેટેડ. એન્જિનિયરિંગ રિલેટેડ ટ્રેનિંગ એટલે કઈ હોઈ શકે? લાઈક ફિઝિબિલિટી સ્ટડી, એન્જિનિયરિંગ ડિઝાઇન છે, કન્સ્ટ્રક્શન છે, સુપરવિઝન છે, આ બધું એન્જિનિયરિંગ રિલેટેડ આવે. કે કોઈ પણ પ્રોજેક્ટ છે અને ફિઝિબિલિટી સ્ટડીઝ છે, યસ, ડિઝાઇન કેવી રીતે કરો છો, એન્જિનિયરિંગ ડિઝાઇન, દેન કન્સ્ટ્રક્શન પ્રોપર થાય છે, કેવી રીતે કરવું, એની કઈ બેસ્ટ મેનરમાં તમે કરી શકો, સુપરવિઝન પ્રોપર કેવી રીતે કરવું, કે બધી વસ્તુ એકસાથે તમારે ચેક કરવાની છે, સુપરવાઇઝ કરવાની છે, તો એ બધું કેવી રીતે કરવું, એને રિલેટેડ ટ્રેનિંગ છે એ પ્રોવાઈડ કરે છે. તમે કેમ કોઈ પણ બેંકમાં જોબ માટે જાઓ છો તો તમને એક ટ્રેનિંગ મળે, તમારે કેવી રીતે વર્ક કરવાનું, કયા ડિપાર્ટમેન્ટમાં કઈ ક્વેરી સોલ્વ થાય છે, એને રિલેટેડ ઇન્ફોર્મેશન. અને ઇન્સ્ટિટ્યુશન ટ્રેનિંગ છે તો એમાં શું આવશે? ડાયગ્નોસ્ટિક પોલિસી એન્ડ ઇન્સ્ટિટ્યુશનલ સ્ટડીઝ, મેનેજમેન્ટ સપોર્ટ એન્ડ ટ્રેનિંગ. યસ, આવા બધા પોઈન્ટ્સ છે એ આની અંડર ટ્રેનિંગ પ્રોવાઈડ કરે છે. એટલે ટૂંકમાં આ જે ઇન્સ્ટિટ્યૂટ એસ્ટાબ્લિશ થયું એનો મેઇન પર્પઝ શું છે? ટેકનિકલ અને ઇન્સ્ટિટ્યુશન રિલેટેડ ટ્રેનિંગ પ્રોવાઈડ કરવી સો દેટ એફિશિયન્સી કેન બી ઇમ્પ્રુવડ. ધ વર્લ્ડ બેંક ઓલ્સો has active interaction and inter-organizational cooperation with the main international organization. હવે વર્લ્ડ બેંક છે ને, એને એવા બીજા ઘણા બધા ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન છે કે જેની સાથે ઇન્ટરેક્ટ કરે છે એક્ટિવલી. તો આ ક્યાં છે? ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન, દેટ ઇઝ FAO, યુનેસ્કો છે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, દેટ ઇઝ WHO, યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામ UNEP, આવા ઘણા બધા ઇન્સ્ટિટ્યુશન્સ છે. એનું લિસ્ટ છે એ તમારી બુકમાં છે, જસ્ટ તમે એકવાર વાંચી જાજો. એન્ડ અપાર્ટ ફ્રોમ પ્રોવાઇડિંગ ટેકનિકલ એડવાઇસ, ગાઈડન્સ એન્ડ આસિસ્ટન્સ ઇન રીસન્ટ યર, ધ બેંક ઇઝ લેઇંગ ગ્રેટ સ્ટ્રેસ ઓન ધ ડેવલપિંગ હ્યુમન રિસોર્સ. યસ, ટેકનિકલ એડવાઇસ ગાઈડન્સ તો પ્રોવાઈડ કરે જ છે, બટ એના સિવાય રીસન્ટ યર્સમાં બીજા કયા ક્રાઇટેરિયા છે, બીજા કયા એવા એરિયાઝ છે કે જેમાં વર્લ્ડ બેંક હેલ્પ કરે છે? તો એ છે હ્યુમન રિસોર્સ છે, લાઈક એજ્યુકેશન છે, હેલ્થ છે, ન્યુટ્રિશન છે, ફેમિલી પ્લાનિંગ છે, જે મેં તમને હમણાં જ ડિસ્કસ કર્યું. એન્ડ ધ બેંક ઓલ્સો પ્રોવાઇડ્સ આસિસ્ટન્સ ટુ પ્રાઇવેટ સેક્ટર ઇન એરિયાઝ એઝ પાવર છે, ટેલિકમ્યુનિકેશન છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજી દેટ ઇઝ IT, ઓઇલ એન્ડ ગેસ છે, ઇન્ડસ્ટ્રી એન્ડ માઇનિંગ એટલે ખાણ ખનિજ છે, ફિનાન્શિયલ સર્વિસીસ છે, બિકોઝ ફિનાન્સ વગર તો બધું યુઝલેસ છે. તો આ બધા સેક્ટર છે ને, આ બધા જ સેક્ટરમાં બેંક છે એ પોતાની મેમ્બર કન્ટ્રીને હેલ્પ અથવા આસિસ્ટન્સ પ્રોવાઈડ કરે છે. નાવ લાસ્ટ પોઈન્ટ ઇઝ ઇન્ડિયા એન્ડ વર્લ્ડ બેંક. યસ, હવે ઇન્ડિયા ને વર્લ્ડ બેંકે કેવી રીતે હેલ્પ પ્રોવાઈડ કરી છે એ તમને શોર્ટમાં કહું છું. ડિટેલમાં ઘણું બધું એમાં ફિગર્સ પણ આપ્યા છે, કઈ કઈ રીતે કયા યરમાં હેલ્પ પ્રોવાઈડ કરી એ તમારે થોડું રીડ કરવાનું રહેશે. આમાં ઘણી બધી ઇન્ફોર્મેશન છે. વોટ યુ આર સપોઝ ટુ ડૂ ઇઝ કે તમારે આખો આ IBRD છે, દેટ ઇઝ વર્લ્ડ બેંક, એ એકવાર રીડ કરી અને તમારી રીતે અન્ડરલાઇન કરી અને એક આખો આન્સર છે એ ડેવલપ કરવાનો છે. નાવ ઇન્ડિયા એન્ડ ધ વર્લ્ડ બેંક. ઇન્ડિયા ઇઝ વન ઓફ ધ ફાઉન્ડર મેમ્બર ઓફ ધ વર્લ્ડ બેંક એન્ડ હેલ્ડ અ પર્મનન્ટ સીટ ઓન ઇટ્સ બોર્ડ ઓફ એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ફોર અ લોંગ ટર્મ. ઇન્ડિયા છે ને એ વર્લ્ડ બેંકના ફાઉન્ડર મેમ્બરમાંથી એક છે અને આમાં એની પર્મનન્ટ સીટ છે ઇન ધ બોર્ડ ઓફ એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર્સ લોંગ ટાઈમથી. એન્ડ ધ બેંક હેઝ મેડ વેલ્યુએબલ કન્ટ્રીબ્યુશન ઇન હેલ્પિંગ ઇન્ડિયા ઇન ઇટ્સ પ્લાન્ડ ઇકોનોમિક ડેવલપમેન્ટ. ઇન્ડિયાના પ્લાન્ડ ઇકોનોમિક ડેવલપમેન્ટ માટે વર્લ્ડ બેંકે ઘણી બધી હેલ્પ પ્રોવાઈડ કરી છે, બાય ગ્રાન્ટિંગ લોન્સ, કન્ડક્ટિંગ ફિલ્ડ સર્વે ઇન વેરિયસ સેક્ટર્સ ઓફ ધ ઇકોનોમી. યસ, ફિલ્ડ સર્વે. આ વર્લ્ડ બેંક છે એ પોતે એના એક્સપર્ટ્સ હોય કે કોઈ પણ હોય એ અહીંયા આવી અને સર્વે કરી જાય છે. ઘણા બધા ઇકોનોમિક સેક્ટર છે, ટેકનિકલ એડવાઇસ પ્રોવાઈડ કરે છે. ઘણા બધા એવા આપણા મિશન હોય છે જે ઓબ્જેક્ટિવ્સ છે એને ફૂલફિલ કરવા માટે થઈને હેલ્પ પ્રોવાઈડ કરે છે. એની આખી ટીમ હોય છે કે જે ઇન્ડિયન પર્સનલ છે, ઇકોનોમિક ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યુશન હમણાં આપણે વાત કરી એમાં ટ્રેનિંગ પ્રોવાઈડ કરે છે ઇન્ડિયન પર્સનલને, એટલે આપણા જે એક્સપર્ટ્સ છે કોઈ એવા સિનિયર મેમ્બર્સ હોય તો એ લોકોને ટ્રેનિંગ આપે છે. એન્ડ ધ બેંક હેઝ ઓલ્સો અપોઇન્ટેડ અ રેઝિડન્ટ રિપ્રેઝેન્ટેટિવ ઇન ન્યૂ દિલ્હીમાં એક રેઝિડન્ટ રિપ્રેઝેન્ટેટિવ અપોઇન્ટ કર્યો છે, એ જેનું કામ શું છે? ટુ મેન્ટેન ક્લોઝ
liaison with the government of India in regard to development plans and project of the country. એટલે આપણી કન્ટ્રીના જેટલા પણ ડેવલપમેન્ટ પ્લાન્સ છે અને ડિફરન્ટ પ્રોજેક્ટ છે એને રિગાર્ડ હેલ્પ અને ટ્રેનિંગ પ્રોવાઈડ કરે છે. એન્ડ ઇટ ઓલ્સો મોનિટર્સ એન્ડ હોલ્ડ કન્સલ્ટેશન એઝ ટુ ધ પ્રોગ્રેસ એન્ડ પરફોર્મન્સ ઓફ ધ પ્રોજેક્ટ્સ એડેડ બાય ધ બેંક. યસ, બેંકે જે પણ પ્રોજેક્ટ્સમાં હેલ્પ કરી છે એનું પરફોર્મન્સ કેવું છે, પ્રોગ્રેસ કેવી છે, એ બધાનું એ ધ્યાન રાખે છે. So it is worthwhile to mention here that India is one of the largest receiver of the World Bank assistance. Yes, India ne World Bank ni lagbhag largest receiver che World Bank ni help letu hoy evu. Have kai kai jagyaye World Bank e India ne help kari che, like પ્રોજેક્ટ્સ લાઇક ઇમ્પ્રુવમેન્ટ એન્ડ મોડર્નાઇઝેશન ઓફ રેલવેઝ. જુઓ, પહેલાં રેલવેઝ કેવું હતું અને હવે દિવસે દિવસે કેટલું ઇમ્પ્રુવમેન્ટ થતું જાય છે. હાઈવે છે આપણા, પોર્ટ છે, એરક્રાફ્ટ છે, ઓઇલ એક્સપ્લોરેશન છે ઇન્ક્લુડિંગ બોમ્બે હાઈ એન્ડ ગેસ પાવર પ્રોજેક્ટ છે, કોલ, આયર્ન, સ્ટીલ, એલ્યુમિનિયમ, ડિફરન્ટ ફર્ટિલાઇઝર્સ, પાવર પ્રોજેક્ટ. આ દરેક સેક્ટરમાં વર્લ્ડ બેન્કે ઇન્ડિયાને હેલ્પ કરી છે. હવે એક ફિગર છે, ઇન્ડિયાએ વર્લ્ડ બેંક પાસેથી અરાઉન્ડ 65.8 billion dollars છે એ બોરો કર્યા છે. જો આ ફિગર છે, આટલું હેલ્પ વર્લ્ડ બેંકે ઇન્ડિયાને કર્યું છે. એન્ડ ધ વર્લ્ડ બેંક હેઝ ઓલ્સો એક્સટેન્ડેડ ટેકનિકલ આસિસ્ટન્સ ટુ ઇન્ડિયા. ટેકનિકલ આસિસ્ટન્સ એટલે ટેકનિકલ હેલ્પ પણ પ્રોવાઈડ કરી છે ઇન્ડિયાને. ધ એક્સપર્ટ્સ ફ્રોમ ધ વર્લ્ડ બેંક હેવ બીન પ્રોવાઈડિંગ વેલ્યુએબલ સજેશન્સ ટુ ધ ગવર્મેન્ટ ફોર ધ ફોર્મ્યુલેશન એન્ડ ઇફેક્ટિવ ઇમ્પ્લિમેન્ટેશન ઓફ ધ વેરિયસ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ્સ. ઇન્ડિયા પાસે ઘણા બધા એવા ડેવલપમેન્ટ પ્રોજેક્ટ્સ છે, પણ આ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ્સ છે એને પહેલાં તો પ્રોપરલી ફોર્મ્યુલેટ કેવી રીતે કરવા અને પછી એને કેવી રીતે ઇફેક્ટિવલી ઇમ્પ્લિમેન્ટ કરવા, સો દેટ વી કેન ગેટ ધ બેસ્ટ આઉટકમ આઉટ ઓફ ઇટ. સો આ રીતે ઇન્ડિયા છે એ વર્લ્ડ બેંકને હેલ્પફુલ પ્રૂવ થયું છે. દરેક સેક્ટરમાં ઇન્ડિયાએ વર્લ્ડ બેંકે ઇન્ડિયાને હેલ્પ કરી છે. અને ઇન્ડિયાના જે ઇકોનોમિક ડેવલપમેન્ટ છે, સ્પેશિયલી ઇન ધ ફિલ્ડ ઓફ એગ્રીકલ્ચર, ઇન્ડસ્ટ્રી, એનર્જી, ટ્રાન્સપોર્ટેશન એન્ડ અધર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ છે, એ બધામાં તો ખાસ કરીને વર્લ્ડ બેંકે ઇન્ડિયાને હેલ્પ કરી છે. આમ તમે વિચારો ને તો એગ્રીકલ્ચર છે, ઇન્ડસ્ટ્રી છે, ઇકોનોમિક ડેવલપમેન્ટ છે, એનર્જી છે, ટ્રાન્સપોર્ટેશન છે, તો આ બધામાં તો આખી ઇકોનોમી આવી ગઈ. જો આ બધા સેક્ટરનું ડેવલપમેન્ટ થાય તો ઓવરઓલ કન્ટ્રીનું પણ ડેવલપમેન્ટ થાય. બટ ફોલોઈંગ પોઈન્ટ્સ નીડેડ ટુ બી મેન્શન. આટલી હેલ્પ કર્યા પછી પણ અમુક પોઈન્ટ્સ છે આપણે અહીંયા મેન્શન કરીએ છીએ. ધ ફર્સ્ટ ઇઝ લોન આસિસ્ટન્સ બાય ધ વર્લ્ડ બેંક હેઝ પ્રૂવ ટુ બી ટુ ઇનએડિક્વેટ ઇન રિલેશન ટુ અવર રિક્વાયરમેન્ટ. એટલે ઇન્ડિયાને જેટલી લોનની રિક્વાયરમેન્ટ હતી ને, એના કરતાં જે લોન આપણને વર્લ્ડ બેંકે પ્રોવાઈડ કરી છે ને, એ ઘણી ઓછી છે. બીકોઝ આપણી પોપ્યુલેશન અને ઇકોનોમિક પોઝિશનને કન્સિડર કરીએ ને, તો જેટલી લોનની રિક્વાયરમેન્ટ હતી એટલી આપણને મળી નથી, એટલે ઇન્ડિયાને. સેકન્ડ ઇઝ મોસ્ટ ઓફ ધ લોન્સ આર ટાઈડ લોન્સ. એટલે જેટલી પણ લોન પ્રોવાઈડ કરી ને, એ લોંગ ટર્મ લોન્સ છે, બટ ઓલ અલોંગ વિથ દેટ હાઈ રેટ્સ ઓફ ઇન્ટરેસ્ટ આર દેર. અને બધી મોર્ગેજ લોન હતી કે જેની ઉપર તમારે કાંઈક ને કાંઈક ગેરંટી પ્રોવાઈડ કરવી પડે. થર્ડ ઇઝ ઇન્ટરેસ્ટ રેટ્સ આર ઓલ્સો હાઈ. યસ, લોન્સ તો પ્રોવાઈડ કરે છે, તમને 65.8 billion dollars કીધું, પણ એની સામે રેટ ઓફ ઇન્ટરેસ્ટ છે એ પણ આપણે હાઈ પ્રોવાઈડ કરવા પડે છે. તો આ હતું વર્લ્ડ બેંક ઓર IBRD, દેટ ઇઝ ઇન્ટરનેશનલ બેંક ફોર રિકન્સ્ટ્રક્શન એન્ડ ડેવલપમેન્ટ, વિચ ઇઝ ઓલ્સો નોન એઝ વર્લ્ડ બેંક. પૂછે તો એ તમારે આ જ લખવાનું છે, બટ આટલી બધી ડિટેલ્સ લખવાને બદલે મેં તમને કીધું એમ કે થોડું કટશોર્ટ કરી અને એક આન્સર પ્રિપેર કરજો. એટલે અહીંયા આપણું વર્લ્ડ બેંક કમ્પ્લીટ થાય છે. ઇન નેક્સ્ટ સેશન આઈ વિલ ડિસ્કસ એશિયન ડેવલપમેન્ટ બેંક. થેન્ક યુ વેરી મચ. બટ બિફોર કમ્પ્લીટિંગ અવર સેશન, આખું આન્સર છે એ શાંતિથી એકવાર તમે વાંચી જાજો, એટલે ઇઝીલી પાછું ક્લિયર થઈ જશે.